Hello students, this is my fifth lecture of Accounting 3 of Chapter 1 is Valuation of Goodwill. Today in this lecture, we are going to cover next 3 practical examples with its solutions. So let us first start with our fifth practical example of valuation of goodwill. So, in the fifth example, the balance sheet of Krupal Limited was as follows. Balance sheet as on 31st March 2014 is given here. In liabilities side, 10% preference share capital is given rupees 5 lakhs rupees. Second is equity share capital of rupees 20 lakhs, general reserve 4 lakh rupees, P&L account 4 lakh rupees, creditors 3 lakh rupees, provident fund 2 lakh rupees, workers saving fund 2 lakh rupees is given here. While in asset side, land and building rupees 18 lakhs given, machinery 12 lakh rupees is given here. Current assets is rupees 9 lakhs 50,000 and in last preliminary expenses is rupees 50,000 is given here. So the total amount of balance sheet is 40 lakh rupees. Here additional information is also given. So first information is the present market value of the land and building, machineries and current assets are 20 lakhs, rupees 8 lakhs and rupees 9 lakhs respectively. અહીંયા તમે જોઈ શકો છો કે કૃપાલ લિમિટેડ કંપની છે એની બેલેન્સ શીટ આપવામાં આવી છે અને આ સમ છે એ બીએસ શાહની બુકમાં પણ અવેલેબલ છે સમ નંબર 34. ઓકે, તો બેલેન્સ શીટ પ્રમાણે આપણે સૌથી પહેલાં ઇન્ફોર્મેશન ચેક કરીએ તો પ્રેફરન્સ શેર કેપિટલની ઇન્ફોર્મેશન અહીં આપવામાં આવી છે કે જેની આપણે બે એન્ટ્રી કરીશું. ફર્સ્ટ એન્ટ્રી રહેશે તમારે આ કેપિટલ એમ્પ્લોયડની કેલ્ક્યુલેશન સ્ટેપ નંબર 1માં લેસ કરવાની રહેશે. ત્યારબાદ સેકન્ડ એન્ટ્રી આપણી આવશે રિવાઇઝડ એવરેજ પ્રોફિટની જે બી કેલ્ક્યુલેશન આપણે કરીએ છીએ તેમાં સૌથી છેલ્લે છે લેસ કરવામાં આવશે. ત્યારબાદ આપણે ઇન્ફોર્મેશન એસેટ સાઇડ ચેક કરીએ તો નોન ટ્રેડિંગ ઇન્વેસ્ટમેન્ટ્સ છે એ આપ્યા છે કે નથી આપ્યા એ આપણે જોવાનું રહેશે. તો આ સમમાં નોન ટ્રેડિંગ ઇન્વેસ્ટમેન્ટ્સ છે એ એક પણ આપવામાં આવ્યા નથી. તો આ સમ છે એ ટ્રેડિંગ ઇન્વેસ્ટમેન્ટનો સમ છે. ત્યારબાદ આપણે ચેક કરીએ તો ફર્સ્ટ ઇન્ફોર્મેશન તો એમાં માર્કેટ વેલ્યુએશન ઓફ એસેટ્સની જ ઇન્ફોર્મેશન આપવામાં આવી છે કે જે લેન્ડ એન્ડ બિલ્ડિંગ, મશીનરી એન્ડ કરંટ એસેટ્સની અમાઉન્ટ આપી છે. ત્યારબાદ અધર ઇન્ફોર્મેશન ચેક કરીએ તો એડિશનલ ઇન્ફોર્મેશન નંબર 2 ફોર કંપનીઝ ડુઈંગ સિમિલર બિઝનેસ એન્ડ પેઇંગ 16% ડિવિડન્ડ માર્કેટ પ્રાઇસ ઓફ ઇટ્સ ઇક્વિટી શેર ઇઝ ડબલ દેન ઇટ્સ પેઇડ અપ અમાઉન્ટ. એટલે કે અહીંયા ડબલ પ્રાઇસ છે એ આપવામાં આવી છે 16% એઝ અ ડિવિડન્ડ પેઇડ બાય ધ કંપની. સો તો અહીંયા પેઇડ અપ વેલ્યુએશન આપણી પાસે કેટલી રહેશે તો કે એ 8% રહેશે કે જે 8% છે એ આપણે સ્ટેપ નંબર 2માં એની કેલ્ક્યુલેશનમાં લેશું. ત્યારબાદની આપણી પાસે અધર ઇન્ફોર્મેશન છે ધ પ્રોફિટ બિફોર 50% tax provision for last 4 years and appropriate weights is to be used are as under. એટલે કે અહીં આપણને એવરેજ પ્રોફિટ છે એ ટેક્સ બાદ કર્યા પહેલાંનું આપ્યું છે. 4 વર્ષનું પ્રોફિટ છે એ આપણને અહીંયા આપવામાં આવ્યું છે વિથ વેઇટેજ. ઓકે, તો આની આપણે ઇન્ફોર્મેશન છે એની કેલ્ક્યુલેશન આપણે કરીશું એવરેજ પ્રોફિટમાં. બરાબર છે, એવરેજ પ્રોફિટનું સમનો સ્ટેપ નંબર 3 છે ત્યારે આપણે આ ધ્યાનમાં લેશું. ત્યારબાદની ઇન્ફોર્મેશન છે ફ્રોમ ધ અબવ ઇન્ફોર્મેશન કેલ્ક્યુલેટ વેલ્યુ ઓફ ગુડવિલ ઓન ધ બેઝિસ ઓફ 4 years પરચેઝ ઓફ સુપર પ્રોફિટ. એટલે કે અહીં આપણને ગુડવિલની કેલ્ક્યુલેશન છે એ છેલ્લા 4 વર્ષને ધ્યાનમાં લઈને સુપર પ્રોફિટ મેથડના આધારે કરવાનું કહ્યું છે. તો આ સમ છે એ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં 2015માં પૂછાઈ ગયો છે એક વખત. તો ચાલો આપણે જોઈએ કે આની કેલ્ક્યુલેશન છે આપણે કઈ રીતે કરી શકીએ. તો સૌથી પહેલું સ્ટેપ આપણું રહેશે કેપિટલ એમ્પ્લોયડનું કે જ્યાં સૌથી પહેલી અમાઉન્ટ એસેટ્સની આવશે જે લેન્ડ એન્ડ બિલ્ડિંગ, મશીનરી અને કરંટ એસેટ્સ આપ્યું છે કે જ્યાં આપણે ઇન્ફોર્મેશનમાં આપણે એક વખત અમાઉન્ટ ચેક કરી લઈએ. તો માર્કેટ પ્રાઇસ જ અહીં આપણે ધ્યાનમાં લેવાની છે તો એ છે 20 લાખ રૂપીસ, 8 લાખ રૂપીસ એન્ડ 9 લાખ રૂપીસ. તો એ આપણે અહીંયા લખશું. તો
આની આપણે કેલ્ક્યુલેશન જોઈએ તો આને આપણે સમ કઈ રીતે કરીએ, એનો સમ ચેક કરી લઈએ આપણે પહેલાં એસેટ સાઇડ. તો એનો સમ ટોટલ રહેશે એસેટ સાઇડનો 37 લેક્સ. ક્રેડિટર સાઇડ આપણે અમાઉન્ટ એક વખત ચેક કરીએ તો ક્રેડિટર સાઇડ હતું, સોરી લાયબિલિટીઝ સાઇડ, તો ક્રેડિટર્સ, પ્રોવિડન્ટ ફંડ એન્ડ વર્કર્સ સેવિંગ ફંડ 3 લાખ રૂપીઝ, 2 લાખ રૂપીઝ એન્ડ 2 લાખ રૂપીઝ. તો એ આપણે અહીંયા લખીશું. તો આનું ટોટલ આપણે જોઈએ. ઓકે, ત્યારબાદ આપણે છે અહીંયાથી પ્રેફરન્સ શેર કેપિટલ છે લેસ કરવાનું રહેશે. તો પ્રેફરન્સ શેરની અમાઉન્ટ છે એ આપણી ઇન્ફોર્મેશનમાં કેટલી આપેલી હતી અહીંયા 5 લાખ રૂપીઝ. તો 5 લાખ રૂપીઝ છે એ આપણે અહીંયા લખી નાખશું એઝ અ લેસ પાર્ટ. ઓકે, તો અહીંયા આપણી પાસે ટોટલ અમાઉન્ટ કેટલી રહેશે 12 લાખ રૂપીઝ, કે જે આપણે અહીંયા માઇનસ કરીશું તો કેટલી અમાઉન્ટ થઈ જશે 25 lakhs rupees. So step number 1, capital employed, last answer is rupees 25 lakh rupees. ઓકે, તો છેલ્લું આપણો આન્સર રહેશે કેપિટલ એમ્પ્લોયડનો 25 lakh rupees. Now the step number 2 is expected profit. અહીં તમે ઇન્ફોર્મેશનમાં જોયું જ હશે કે 16% ડિવિડન્ડ પેડ બાય કંપની એન્ડ માર્કેટ વેલ્યુ ઇઝ ડબલ દેન ઇટ્સ પેડ અપ અમાઉન્ટ છે આપણને આપ્યું હતું, કે જે અહીંયા મેં ફાઇન્ડ આઉટ કર્યું છે એક્સપેક્ટેડ રેટ ઇઝ 8%, એટલે કે 16% હતા એ ડબલ વેલ્યુએશન કરીને આપ્યું હતું માર્કેટ પ્રાઇસ. તો અહીંયા મેઇન વેલ્યુએશન આપણી રહેશે 8%. તો આપણે એક્સપેક્ટેડ પ્રોફિટની કેલ્ક્યુલેશન કરીએ તો 25 lakhs મલ્ટીપ્લાય બાય 8% is equal to 2 lakh rupees. ઓકે, તો આપણી પાસે સ્ટેપ નંબર 2 એટલે કે એક્સપેક્ટેડ પ્રોફિટનો લાસ્ટ આન્સર રહેશે 2 lakh rupees. Then our step number 3 is for average net profit. અહીંયા આપણે તમે જોઈ શકો છો કે એવરેજ નેટ પ્રોફિટ ફાઇન્ડ આઉટ કરવું હોય તો સૌથી પહેલાં આપણે એવરેજ પ્રોફિટ છે ફાઇન્ડ આઉટ કરવું પડે. તો એના માટે છે મેં અહીંયા ઇન્ફોર્મેશન વાઇઝ છે કેલ્ક્યુલેશન કરી છે. ઇન ધ યર 2011-12 ધ પ્રોફિટ અમાઉન્ટ ઇઝ 4 lakh rupees મલ્ટીપ્લાય બાય 1 ઓફ વેટેજ is equal to total profit amount is 4 lakh. Then in the year 2012-13 the profit amount is 4,50,000 multiplied by 2 is equal to rupees 9 lakhs. Then in the year 2013-14 the profit amount is 5 lakhs given multiplied by 3 is equal to 15 lakhs. And in the last year 2014-15 the profit amount is 6,50,000 multiplied by 4 is equal to 26 lakhs, the total profit amount. So the number of year weightage is 10 and the total profit amount is rupees 54 lakhs. So the average profit is equal to total profit amount divided by number of year weightage. તો અહીંયા આપણે જોઈએ છીએ કે એવરેજ પ્રોફિટ આપણને મળ્યું હતું 54 lakhs divided by 10 is equal to average profit is equal to rupees 5,40,000. So our next step is for revised profit. In the revised profit, we have to write first average profit of rupees 5,40,000. રિવાઇઝ પ્રોફિટની કેલ્ક્યુલેશન આપણે કરવી હોય તો સૌથી પહેલાં આપણે એવરેજ પ્રોફિટની અમાઉન્ટ અહીંયા લખવી પડશે કે જે હતી 5,40,000 રૂપીસ. ત્યારબાદનું આપણું સ્ટેપ હંમેશા માટે રહેશે નોન ટ્રેડિંગ ઇન્વેસ્ટમેન્ટ્સ જેટલા બી આપ્યા હશે એ અહીંયાથી લેસ થશે. તો આ સમ છે એ ટ્રેડિંગ ઇન્વેસ્ટમેન્ટનો છે, એટલે કે અહીંયા એક પણ નોન ટ્રેડિંગ ઇન્વેસ્ટમેન્ટ આપ્યા નથી. સો અહીંયા મેં નીલ લખ્યું છે. ઓકે, ત્યારબાદનું આપણું સ્ટેપ હંમેશા રહેશે ટેક્સનું, કે જ્યાં બિફોર ટેક્સ આપ્યું હશે તો જ આપણે અહીંયાથી લેસ કરીશું. તો આ સમમાં આપણને એવરેજ પ્રોફિટ આપ્યું હતું એ બિફોર 50% ટેક્સ હતું. તો મેં અહીંયા 5,40,000 છે એના 50% કાઉન્ટ કર્યા છે એઝ એ લેસ. તો રૂપીસ 2,70,000 લેસ કરતાં રિમેનિંગ અમાઉન્ટ મારી પાસે રહેશે રૂપીસ 2,70,000 રૂપીસ. ત્યારબાદ હંમેશા માટે આપણું લાસ્ટ સ્ટેપ રહેશે 10% પ્રેફરન્સ શેર ડિવિડન્ડ. બરાબર છે, તો લાસ્ટ સ્ટેપ હંમેશા માટે આપણું રહેશે 10% પ્રેફરન્સ શેર ડિવિડન્ડનું, જે બી આપ્યું હોય એ. તો મેઇન અમાઉન્ટના આપણે અહીંયા પ્રેફરન્સ શેર ડિવિડન્ડ કાઉન્ટ કરીએ તો એ અમાઉન્ટ રહેશે 50,000 રૂપીસ.
So revised average profit is equal to rupees 2,20,000. સો આપણે કહી શકીએ કે સ્ટેપ નંબર 3 એટલે કે રિવાઇઝડ એવરેજ પ્રોફિટનો આન્સર રહેશે અહીંયા 2,20,000 rupees. Okay. So now our step number 4 is super profit. Super profit is equal to average profit minus expected profit. એટલે કે આપણી પાસે રિવાઇઝડ પ્રોફિટની જે બી આપણી પાસે આન્સર આવ્યો હોય એ આપણે અહીંયા લખવાનું રહેશે. ₹2,20,000 માઇનસ એક્સપેક્ટેડ પ્રોફિટ એ આપણી પાસે કેટલું હતું? તો એ હતું આપણી પાસે ₹2,00,000. સો સુપર પ્રોફિટનો આપણી પાસે આન્સર રહેશે ₹20,000. બરાબર છે. તો સુપર પ્રોફિટનો આપણી પાસે લાસ્ટ આન્સર કેટલો આવ્યો? ₹20,000. Then our last step number 5 is goodwill. Goodwill is equal to super profit multiplied by number of years. So super profit is 20,000 multiplied by 3 is equal to multiplied by 4 yearsનું આપણે અહીંયા goodwill find out કરવાનું કહ્યું હતું. So multiplied by 4 is equal to 80,000. ઓકે, તો આપણો આ સમ છે એનો લાસ્ટ આન્સર રહેશે ગુડવિલ ઇઝ ઇક્વલ ટુ ₹80,000 ફોર લાસ્ટ 4 years. બરાબર છે. છેલ્લા 4 વર્ષનું ગુડવિલ છે એ ₹80,000 રહેશે. તો ફરીથી આપણું સોલ્યુશન છે ચેક કરીએ તો સૌથી પહેલું સ્ટેપ રહેશે કેપિટલ એમ્પ્લોયડનું કે જેનો આન્સર આપણી પાસે આવ્યો ₹25,00,000. સેકન્ડ સ્ટેપ રહેશે એક્સપેક્ટેડ પ્રોફિટનું કે જેનો આન્સર આપણી પાસે રહેશે ₹2,00,000. થર્ડ સ્ટેપ છે એવરેજ નેટ પ્રોફિટનું કે જેનો આપણી પાસે લાસ્ટ આન્સર રહેશે રિવાઇઝડ એવરેજ પ્રોફિટનું એટલે કે ₹2,20,000. ત્યારબાદનું સ્ટેપ રહેશે સુપર પ્રોફિટનું કે જેનો આપણી પાસે આન્સર આવ્યો છે ₹20,000. છેલ્લો આપણો સ્ટેપ રહેશે ગુડવિલનું કે જેનો લાસ્ટ આન્સર આપણી પાસે હતો ₹80,000. ઓકે, તો આ સમ છે એની આપણે સ્ટેપ બાય સ્ટેપ છે કેલ્ક્યુલેશન જોઈ. ત્યારબાદ છે આપણે નેક્સ્ટ સમ છે એ કેલ્ક્યુલેશન એની કરીશું. So practical number 6 is the balance sheet of Vishwa Limited was as follows. Balance sheet as on 31st March 2015 is given here. In liabilities side, first information is equity share of ₹10 each fully paid up amount of ₹10 lakhs. Then 10% preference shares of ₹10 each fully paid up. The total amount is ₹9,20,000. Then general reserve ₹3,20,000. Profit and loss account ₹1,60,000. 12% debentures of ₹100 each, ₹10 lakhs. Creditors ₹7,76,000. Bills payable ₹32,000. Provident fund ₹1,60,000. Outstanding expenses ₹12,000 is given here. While in asset side, goodwill is given ₹60,000. Land and building after depreciation ₹7,68,000. Machinery ₹11,52,000. Furniture ₹60,000. Investments. In the investments, two information is given here. First investments, again the provident fund is ₹1,60,000 given, and the other one is 10% debentures, face value ₹4 lakh, and interest is taxable ₹3,60,000. So the total amount of investment is ₹5,20,000. Then the stock is ₹6,08,000. Debtors ₹9,04,000. Bills receivable ₹1,76,000. Then cash and bank ₹96,000. Prepaid expenses ₹24,000, and in the last preliminary expenses ₹12,000 is given here. So the total amount of balance sheet is ₹43,80,000. ઓકે, તો સૌથી પહેલાં આપણે સમ જોઈએ તો વિશ્વા કંપની લિમિટેડનું સમ છે
અહીં આપ્યો છે અને એની બેલેન્સ શીટ છે અહીં તમને આપવામાં આવી છે. આ સમ છે એ BS શાહની બુકમાં સમ નંબર 34 તરીકે આપ્યો છે. તો સૌથી પહેલાં આપણે ઇન્ફોર્મેશન લાયબિલિટીઝ સાઇડ ચેક કરીએ તો પ્રેફરન્સ શેર કેપિટલ છે અહીં આપવામાં આવ્યા છે. તો પ્રેફરન્સ શેરની બે એન્ટ્રી આપણને ખ્યાલ જ હશે હવે કે ફર્સ્ટ એન્ટ્રી છે એ કેપિટલ એમ્પ્લોયડમાંથી લેસ થશે, જ્યારે સેકન્ડ એન્ટ્રી છે એ રિવાઇઝડ એવરેજ પ્રોફિટમાંથી લેસ થશે. ત્યારબાદ છે આપણે નોન ટ્રેડિંગ ઇન્વેસ્ટમેન્ટ ચેક કરીએ તો એસેટ સાઇડ ઇન્વેસ્ટમેન્ટ કરીને એક હેડિંગ આપ્યું છે જેમાં તમને લખીને આપ્યું છે ઇન્વેસ્ટમેન્ટ્સ અગેન પ્રોવિડન્ટ ફંડ. એટલે કે આ પ્રોવિડન્ટ ફંડમાં ઇન્વેસ્ટમેન્ટ કરેલું છે અહીંયા ક્લિયરલી કીધેલું છે તો આ ટ્રેડિંગમાં જ રહેશે 1,60,000 રૂપીસ. જ્યારે બાકીની ઇન્ફોર્મેશન ઇન્વેસ્ટમેન્ટમાં આપી છે એ 10% ડિબેન્ચર્સ ફેસ વેલ્યુ ₹4 લાખ એન્ડ ઇન્ટરેસ્ટ ઇઝ ટેક્સેબલ. અહીંયા તમને ક્લિયરલી કીધું છે કે ઇન્ટરેસ્ટ ઇઝ ટેક્સેબલ, તો આનું ઇન્ટરેસ્ટ છે એ આપણે ટેક્સેબલમાં જ કન્સિડર કરવાનું રહેશે. તો અહીંયા આ છે ઇન્ફોર્મેશન 10% ડિબેન્ચર્સની એ નોન ટ્રેડિંગ ઇન્વેસ્ટમેન્ટ્સ આપવામાં આવ્યું છે. બરાબર છે. તો નોન ટ્રેડિંગ ઇન્વેસ્ટમેન્ટ છે એ આપણને હવે ખ્યાલ આવવું જ જોઈએ કે આની કેલ્ક્યુલેશન ક્યાં થશે. તો આની કેલ્ક્યુલેશન છે એ રિવાઇઝડ એવરેજ પ્રોફિટ મેથડની જ આપણે જ્યાં કેલ્ક્યુલેશન કરતા હશું ત્યાંથી આપણે એને માઇનસ કરશું. પણ કેટલા પર્સન્ટ? તો અહીંયા 10% છે ઇન્ટરેસ્ટ અહીંયા આપણને કાઉન્ટ કરવાનું રહેશે. કઈ વેલ્યુએશન ઉપર? તો અહીંયા ફેસ વેલ્યુ જ ધ્યાનમાં લેવામાં આવે છે. એટલે કે ડિબેન્ચર્સ છે એ ₹4 લાખ ઉપર 10% છે આપણે કાઉન્ટ કરવાનું રહેશે એઝ અ ઇન્ટરેસ્ટ. ઓકે, તો આ બેલેન્સ શીટમાં છે આ બે મેઇન પોઈન્ટ છે કે જે આપણે ધ્યાનમાં લેવાના રહેશે. ત્યારબાદ છે પ્રીપેડ એક્સપેન્સીસ છે કેપિટલ એમ્પ્લોયની કેલ્ક્યુલેશનમાં આપણે કન્સિડર કરીએ છીએ, જ્યારે પ્રિલિમિનરી એક્સપેન્સીસ છે કન્સિડર કરવામાં આવતા નથી. ઓકે, then additional information is also given here. First information is the present market value of land and building and machinery are ₹11,52,000 and ₹8,64,000 respectively, while remaining assets are to be taken at their book values. એટલે કે અહીંયા તમને કહેવામાં આવ્યું છે કે માર્કેટ વેલ્યુ છે એ માત્ર લેન્ડ એન્ડ બિલ્ડિંગ અને મશીનરીની જ કાઉન્ટ કરવાની છે, જ્યારે અધર એસેટ્સની છે એ આપણે બુક વેલ્યુ કાઉન્ટ કરવાની રહેશે. ત્યારબાદ અધર ઇન્ફોર્મેશનમાં આપ્યું છે પોઈન્ટ નંબર 2, ધ એક્સપેક્ટેડ રેટ ઓફ રિટર્ન ઓન કેપિટલ એમ્પ્લોયડ ઇન ધ ટાઈપ ઓફ બિઝનેસ ઇઝ કન્સિડર્ડ ટુ બી 15%. એટલે કે આપણા સ્ટેપ નંબર 2માં જે બી એક્સપેક્ટેડ રેટ આપણને આપવામાં આવતો હોય છે એ આપ્યો અહીં આપ્યો છે 15%. Then the third other information is the profit of the company after deducting tax at 50%. અહીંયા ક્લિયરલી લખેલું છે કે આફ્ટર ડિડક્ટિંગ ટેક્સ, એટલે કે અહીંયા આપણે ટેક્સ છે એ માઇનસ કરવાનું રહેશે નહીં. બરાબર છે. ટોટલ જે આપણે મેઇન માઇનસ કરીએ છીએ એ નહીં રહે, પણ તમારું નોન ટ્રેડિંગનું જે બી ઇન્ટરેસ્ટ તમે કાઉન્ટ કરશો એમાંથી તો માઇનસ થશે જ. બરાબર છે. તો આ એક છે એ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે અહીંયા. Okay, the profit of the company after deducting tax at 50% for the last 3 years and appropriate weights is to be used are as under. એટલે કે તમને 3 વર્ષનું પ્રોફિટ છે વિથ વેઇટ આપવામાં આવ્યું છે. સો ઇન ધ લાસ્ટ, from the above particulars, you are required to compute the value of goodwill of the company on the basis of 4 years purchase of its super profits, calculate of weightage average profit of the last 3 years. એટલે કે તમારે છેલ્લા 3 વર્ષનું છે ગુડવિલ કેલ્ક્યુલેશન કરવાનું છે સુપર પ્રોફિટના આધારે. ઓકે, તો ચાલો આપણે જોઈએ કે આ સમની કેલ્ક્યુલેશન છે એ આપણે કઈ રીતે કરી શકશું. તો અહીંયા સમ નંબર 6 છે એનું ફર્સ્ટ સ્ટેપ અહીંયા મેં આપ્યું છે એઝ અ કેપિટલ એમ્પ્લોયડ. તો કેપિટલ એમ્પ્લોયડનું આપણે લિસ્ટ આઉટ જોઈએ તો લેન્ડ એન્ડ બિલ્ડિંગ અને મશીનરી ઉપર અડધર ઇન્ફોર્મેશન હતી તે અમાઉન્ટ આપણે જોઈ લઈએ. તે અમાઉન્ટ હતી 11,52,000 and 8,64,000 કે જે આપણે અહીંયા લખીશું. ત્યારબાદ છે ટોટલી બધી ઇન્ફોર્મેશન છે એસેટ્સની આપણે એસેટ સાઇડથી છે અહીંયા આપણે લખીશું. તો એ જોઈએ લેન્ડ એન્ડ બિલ્ડિંગ આપણે લઈ લીધું છે, મશીનરી બી આવી ગયું છે, ફર્નિચર તો ફર્નિચર અહીંયા બાકી રહેશે ₹60,000 એન્ડ ઇન્ટરેસ્ટ છે અહીંયા તમને કેટલું આપ્યું છે 1,60,000 તો એ આપણે લઈએ.
ત્યારબાદ છે સ્ટોક ડેટર્સ, બિલ્સ રિસીવેબલ, કેશ એન્ડ પ્રીપેડ એક્સપેન્સીસ. તો એ અમાઉન્ટ આપણે એક વખત ચેક કરી લઈએ. સ્ટોક છે 6,08,000, ડેટર્સ છે 9,04,000, બિલ્સ રિસીવેબલ છે 1,76,000 એન્ડ કેશ એન્ડ બેંક છે 96,000. તો એની ઇન્ફોર્મેશન છે એ અમાઉન્ટ આપણે અહીંયા લખીએ 6,08,000, ત્યારબાદ છે 9,04,000, then bills receivable is 1,76,000, then cash and bank. તો એ આપણી પાસે કેટલી અમાઉન્ટ હતી 96,000. ત્યારબાદ પ્રીપેડ એક્સપેન્સીસ 24,000. ઓકે, તો ચાલો આપણે જોઈએ કે આનું ટોટલ અમાઉન્ટ છે એનું આપણી પાસે આન્સર કેટલો રહેશે એઝ અ એસેટ સાઇડ. તો આનો આપણી પાસે ટોટલ એસેટ સાઇડનો ટોટલ અમાઉન્ટ રહેશે 40,44,000. ઓકે, તો લાયબિલિટીઝ સાઇડ આપણે ચેક કરીએ તો પહેલાં તમારી ઇન્ફોર્મેશનમાં ઓલરેડી આ બધી ઇન્ફોર્મેશન આપેલી જ હતી. 12% ડિબેન્ચર્સ, ક્રેડિટર્સ, બિલ્સ પેબલ્સ, પ્રોવિડન્ટ ફંડ એન્ડ આઉટસ્ટેન્ડિંગ એક્સપેન્સીસ. તો એક વખત આ બધાની આપણે અમાઉન્ટ છે એ જોઈ લઈએ. ડિબેન્ચર્સ હતા 10 લાખ રૂપીસ, ક્રેડિટર્સ હતા 7,76,000 રૂપીસ, બિલ્સ પેબલ હતા 32,000 રૂપીસ એન્ડ પ્રોવિડન્ટ ફંડ હતું આપણી પાસે 1,60,000 રૂપીસ એન્ડ આઉટસ્ટેન્ડિંગ એક્સપેન્સીસ ઇઝ 12,000 રૂપીસ. તો આ અમાઉન્ટ છે એ આપણે અહીંયા એક વખત લખીશું. Creditors 7,76,000, then bills payable 32,000, provident fund 1,60,000 and outstanding expenses is 12,000. ઓકે, તો પ્રેફરન્સ શેર કેપિટલ છે એની અમાઉન્ટ આપણી પાસે અહીંયા કેટલી હતી 9,20,000. તો એ આપણે અહીંયા લખીશું 9,20,000. તો ચલો આપણે જોઈએ કે આનો ટોટલ છે એ આપણી પાસે કેટલો આવે છે લાયબિલિટીઝ સાઇડ. તો લાયબિલિટીઝ સાઇડ ટોટલ અમાઉન્ટ આપણી પાસે રહેશે ઓકે, અહીંયા આપણે ક્યાંક મિસ્ટેક છે. ઓકે, બરાબર જ છે. પ્રેફરન્સ શેર છે કેપિટલ એ આપણે 9,20,000 લીધું છે એટલે 29 lakhs જ આવશે. બરાબર છે. તો નેટ એસેટ્સ ઓર કેપિટલ એમ્પ્લોયડ ઇઝ ઇક્વલ ટુ 11,44,000 rupees. So our step number 1, capital employed, the total amount is rupees 11,44,000 rupees. So our next step is expected profit. So in expected profit is equal to capital employed multiplied by expected rate of return. So amount is 11,44,000 multiplied by 15% of expected rate. So the total amount is 1,71,600. So our step number 2, expected rate of profit, the total amount is rupees 1,71,600 rupees. So our third step is average net profit. In the average net profit, the format is given here. First is here amount, here weightage and total profit amount. સૌથી પહેલાં આપણે એવરેજ પ્રોફિટની કેલ્ક્યુલેશન કરવી હોય તો એવરેજ પ્રોફિટ છે ફાઇન્ડ આઉટ કરવું પડે. તેના માટે આપણને યર અને અમાઉન્ટ વિથ વેઇટેજ છે આપ્યું હતું, તેના ઉપરથી મેં કેપિટલ પ્રોફિટ અમાઉન્ટ છે અહીં ફાઇન્ડ આઉટ કર્યું છે. તો એક વખત આપણે જોઈ લઈએ. In the first year, amount is 3,20,800 multiplied by 1 is equal to 3,20,800. In the second year, the profit amount is 3,37,600 multiplied by 2 is equal to 6,75,200. In the third year, profit amount is 3,95,200 multiplied by 3 is equal to 11,85,600. So the total number of weightage is 6 and the total profit amount is 21,81,600 rupees. So average profit is equal to total profit amount divided by number of years weightage.
total profit amount is 21,81,600 divided by 6 is equal to rupees 3,63,600. So our average profit answer is 3,63,600. અહીં આપણે જોયું કે એવરેજ પ્રોફિટનો આન્સર રહે છે આપણી પાસે 3,63,600. ત્યારબાદ એના પછીનું સ્ટેપ આપણી પાસે રહેશે રિવાઇઝડ પ્રોફિટનું, કારણ કે અહીંયા નોન ટ્રેડિંગ તો ઇન્ફોર્મેશન છે, નોન ટ્રેડિંગ ઇન્ફોર્મેશન તો આપી જ છે અને એમાં બી તમને ગવર્મેન્ટ સિક્યુરિટી બી છે અને પ્રેફરન્શિયલ કેપિટલ બી છે. એના માટે જ આપણે અહીંયા રિવાઇઝડ પ્રોફિટ લખ્યું છે. તો સૌથી પહેલું સ્ટેપ રહેશે આપણા માટે એવરેજ પ્રોફિટનું, કે જે અમાઉન્ટ હતી આપણી પાસે 3,63,300. ત્યારબાદ નોન ટ્રેડિંગમાં છે એ આપણી પાસે બીજી કોઈ બી ઇન્ફોર્મેશન હતી નહીં, બટ અહીંયા તમને કહ્યું છે કે 10% ગવર્મેન્ટ સિક્યુરિટીના અહીંયા કન્સિડર કરો. બરાબર છે, આ કાઢી નાખું છું એટલે તમને થોડું ઇઝી રહે સમજવામાં. નોન ટ્રેડિંગ ઇન્વેસ્ટમેન્ટ અહીંયા તમને આપ્યા છે 10% ગવર્મેન્ટ સિક્યુરિટી. અહીંયા મેં લખ્યું છે ફેસ વેલ્યુ. ઓકે, એટલે ફેસ વેલ્યુને ધ્યાનમાં લઈને આપણે અહીંયા એના એઝ એ ઇન્ટરેસ્ટ છે એ કાઉન્ટ કરવાનું રહેશે. $10% interest on government securities 40,000 rupees less 50% of tax before. એટલે અહીંયા જે બી આપણી પાસે નોન ટ્રેડિંગ ઇન્વેસ્ટમેન્ટ આપ્યા હતા 10% ગવર્મેન્ટ સિક્યુરિટીના એઝ એ ઇન્ટરેસ્ટ 40,000, એમાંથી મેં બિફોર ટેક્સ છે લેસ કર્યું છે 20,000. આ 20,000 શેના કર્યા છે તો 40,000ના જ આપણે 50% કર્યા છે, એટલે આન્સર આવશે 20,000 રૂપીસ. સો રિમેનિંગ અમાઉન્ટ આપણી પાસે કેટલી રહેશે 20,000, કે જે આપણે એવરેજ પ્રોફિટમાંથી લેસ કરવાના રહેશે, એટલે કે 3,43,600 છે આપણને મળશે. ત્યારબાદ આપણું લાસ્ટ સ્ટેપ રહેશે 10% પ્રેફરન્સ શેર ડિવિડન્ડનું, કે જે આપણને પ્રેફરન્સ શેર કેપિટલ આપ્યું હતું 9,20,000, એના આપણે ડિવિડન્ડ અહીંયા કાઉન્ટ કર્યું છે એઝ એ 10%. તો આન્સર આપણી પાસે રહે છે 92,000 rupees. So the revised average profit is equal to 2,51,600. Okay, તો સ્ટેપ નંબર 3 રિવાઇઝડ એવરેજ પ્રોફિટનો લાસ્ટ આન્સર આપણી પાસે રહેશે ₹2,51,600, કે જેનો યુઝ આપણે સુપર પ્રોફિટ કેલ્ક્યુલેશનમાં કરીશું. સો નેક્સ્ટ સ્ટેપ ઇઝ સ્ટેપ નંબર 4 સુપર પ્રોફિટ. સુપર પ્રોફિટ ઇઝ ઇક્વલ ટુ એવરેજ પ્રોફિટ માઇનસ એક્સપેક્ટેડ પ્રોફિટ. તો અહીંયા સુપર પ્રોફિટમાં આપણે એવરેજ પ્રોફિટ લખવું હોય તો સૌથી પહેલાં આપણે એવરેજ પ્રોફિટ કેટલું મળ્યું હતું તો હતું 2,51,600 માઇનસ એક્સપેક્ટેડ પ્રોફિટની અમાઉન્ટ આપણી પાસે કેટલી હતી તો હતી 1,71,600, કે જે અહીંયાથી આપણે માઇનસ કરશું. તો લાસ્ટ આન્સર છે એ આપણી પાસે કેટલો રહેશે એનો 80,000 રૂપીઝ. બરાબર છે. સો લાસ્ટ સ્ટેપ ઇઝ ગુડવિલ. ગુડવિલ ઇઝ ઇક્વલ ટુ સુપર પ્રોફિટ મલ્ટીપ્લાય બાય નંબર ઓફ યર્સ. તો અહીંયા આપણી પાસે સુપર પ્રોફિટનો આન્સર હતો 80,000 મલ્ટીપ્લાય બાય 4 ઇઝ ઇક્વલ ટુ 3,20,000. તો આપણે અહીંયા કહી શકીએ કે છેલ્લા 4 વર્ષનું ગુડવિલ છે એ ₹3,20,000 છે સુપર પ્રોફિટ મેથડના આધારે આપણને અહીંયા મળે છે. ઓકે, તો ફરીથી આપણે આ સ્ટેપ્સ છે એક વખત રિપીટ કરીએ તો સ્ટેપ નંબર 1 ઇઝ ફોર કેપિટલ એમ્પ્લોયડ, ટોટલ અમાઉન્ટ ઇઝ 11,44,000 rupees. Step number 2 is expected profit, the total amount is 1,71,600. Then the step number 3, average net profit, the revised average profit, total answer is 2,51,600. Step number 4, super profit, total answer is 80,000 rupees. And in the last step, step number 5, goodwill is, so the goodwill's answer, last answer is ₹3,20,000 rupees. ઓકે, તો આનું આપણે સોલ્યુશન જોયું. ત્યારબાદ છે ફરીથી આપણે એક સમ લઈએ છીએ તો એ જોઈએ કે સમ છે કઈ ટાઈપનું છે. તો ત્યારબાદનો આપણી પાસે સમ છે પ્રેક્ટિકલ સમ 7. The balance sheet of Reva Limited was as follows. Balance sheet as on 31st March 2014 is given here. આ સમ છે એ BS શાહ સમ નંબર 38માં આપ્યો જ છે. બરાબર છે.
In the liability side, equity share of rupees 10 each fully paid up amount is rupees 4,12,500. Next, 12% preference share of rupees 100 each fully paid up. The total amount rupees 8,25,000. Then general reserve is given 4,12,500. Then 10% debenture amount rupees 4,95,000. Creditors 1,65,000. Bills payable 82,500. Employees profit sharing fund 82,500. Depreciation fund is also given here. Plant and machinery is 1,65,000 rupees. While in asset side, goodwill is given here 66,000 rupees, land and building 8,25,000 rupees, plant and machinery 8,25,000 rupees, 12% government security face value rupees 1,65,000, total amount is 99,000 rupees, stock 3,30,000, debtors 1,32,000, bills receivable 1,15,500, cash and bank balance 2,01,300, and in last preliminary expenses amount of rupees 46,200 is given here. So the total amount of balance sheet is 26,40,000 rupees. અહીંયા આપણે જોઈ શકીએ છીએ તો સૌથી પહેલી ઇન્ફોર્મેશન છે ઇક્વિટી શેરની, જ્યારે સેકન્ડ ઇન્ફોર્મેશન આપી છે પ્રેફરન્સ શેર કેપિટલની. તો અહીંયા પ્રેફરન્સ શેર કેપિટલ છે એની હવે આપણને બે એન્ટ્રી ખ્યાલ આવી જ ગઈ હશે કે ફર્સ્ટ એન્ટ્રી છે એ કેપિટલ એમ્પ્લોયની કેલ્ક્યુલેશનમાંથી લેસ થશે, જ્યારે સેકન્ડ એન્ટ્રી રહેશે રિવાઇઝડ એવરેજ પ્રોફિટમાંથી લેસ. ઓકે, ત્યારબાદ આપણે સેકન્ડ છે એ ચેક કરવાનું રહેશે કે નોન ઇન્વેસ્ટમેન્ટ આપ્યા છે કે નથી આપ્યા, નોન ટ્રેડિંગ ઇન્વેસ્ટમેન્ટ્સ. તો અહીંયા તમે જોઈ શકો છો કે 12% ગવર્મેન્ટ સિક્યુરિટીઝના આપ્યા છે, મીન્સ આ છે ગવર્મેન્ટ સિક્યુરિટીઝ નોન ટ્રેડિંગ ઇન્વેસ્ટમેન્ટ્સ છે કે જ્યાં ફેસ વેલ્યુ આપી છે 1,65,000. તો અહીંયા મેં તમને પહેલાં બી કહ્યું હતું કે ઇન્વેસ્ટમેન્ટ્સ છે ત્યાં આપણે ઇન્ટરેસ્ટ અહીંયા કાઉન્ટ કરવાનું આવશે, તો એ આપણે ફેસ વેલ્યુ ઉપર જ કન્સિડર કરીશું, ના કે ટોટલ અમાઉન્ટ ઉપર. ઓકે, તો આ એક મેઇન પોઈન્ટ છે આપણને અહીંયા યાદ રાખવું પડશે. ત્યારબાદ છે અહીંયા ડેપ્રિશિએશન ફંડ છે પ્લાન્ટ એન્ડ મશીનરીનું આપ્યું છે, તો આપણે પ્લાન્ટ એન્ડ મશીનરીનું ડેપ્રિશિએશન છે એ કાઉન્ટ કરવું પડશે પહેલાં. ત્યારબાદ જો અધર ઇન્ફોર્મેશનમાં આપી હશે અમાઉન્ટ તો એ થશે. ઓકે, તો ચલો એડિશનલ ઇન્ફોર્મેશન ચેક કરીએ. ધ માર્કેટ વેલ્યુ ઓફ લેન્ડ એન્ડ બિલ્ડિંગ ઇઝ 20% મોર દેન ધ બુક વેલ્યુ. એટલે સૌથી પહેલી અમાઉન્ટ તો તમને અહીંયા આપી દીધી છે કે લેન્ડ એન્ડ બિલ્ડિંગ કે જે 8,25,000 છે એના આપણે 20% છે વધારે કન્સિડર કરવાનું છે, એટલે કે તમારી પાસે અહીંયા અમાઉન્ટ છે 20% મોર ઇન્ક્રીઝ કરવાનું કહ્યું છે. ઓકે, તો એ જ પ્રમાણેની કેલ્ક્યુલેશન થશે. જ્યારે પ્લાન્ટ એન્ડ મશીનરી ઉપર અહીંયા તમને શું કહ્યું છે 20% લેસ કાઉન્ટ કરો, લેસ કાઉન્ટ કરવાનું કહ્યું છે. તો સૌથી પહેલાં આપણે જોઈએ પ્લાન્ટ એન્ડ મશીનરીની અમાઉન્ટ હતી 8,25,000 રૂપીઝ, એમાંથી સૌથી પહેલાં અહીંયા આપણને ડેપ્રિશિએશન આપ્યું છે 1,65,000 રૂપીઝ કે જે આપણે માઇનસ કરશું. ત્યારબાદ જ જે બી તમારી પાસે અમાઉન્ટ રહેતી હશે એના આપણે અહીંયા 20% કાઉન્ટ કરવાના છે એઝ અ લેસ. ઓકે, ફરીથી રિપીટ કરું છું, આ બી એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે આપણા માટે. પ્લાન્ટ એન્ડ મશીનરી અહીંયા આપણને શું કહ્યું છે 20% લેસ કાઉન્ટ કરવાનું, જ્યારે અહીંયા પ્લાન્ટ એન્ડ મશીનરી કેટલું આપ્યું છે 8,25,000 રૂપીઝ. એમાં સૌથી પહેલું સ્ટેપ આપણું રહેશે પ્લાન્ટ એન્ડ મશીનરીનું ડેપ્રિશિએશન છે લેસ કરવાનું. ત્યારબાદ જે બી રિમેનિંગ અમાઉન્ટ રહેતી હશે એના ઉપર જ આપણે 20% છે એ અહીંયા માર્કેટ વેલ્યુ છે એ કન્સિડર કરીશું કમ્પ્લીટ, કે જે લેસ આપી છે આપણને. ઓકે, તો આ ફર્સ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ તમને આપ્યો છે અહીંયા એડિશનલ ઇન્ફોર્મેશનમાં, એ આપણે ધ્યાનમાં રાખીશું. ત્યારબાદ છે એડિશનલ ઇન્ફોર્મેશન પોઈન્ટ નંબર 2, માર્કેટ વેલ્યુ ઓફ 20% ઓફ સ્ટોક ઇઝ 20% મોર દેન ધ બુક વેલ્યુ. એટલે કે અહીંયા તમને શું કીધું છે કે સ્ટોક અહીંયા કેટલો આપ્યો છે 3,30,000, એના 20% કરો, જે બી આન્સર આવે છે એના બી અહીંયા 20% કાઉન્ટ કરો, કે જે બુક વેલ્યુ રહે છે એ તમારે અહીંયા લખવાની રહેશે એઝ અ સ્ટોક. કમ્પ્લીટ. તો આ બી એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે આપણા માટે. દેન પોઈન્ટ નંબર 3 ઇઝ ધ રિસ્ક ફ્રી રેટ ઓફ રિટર્ન ઇઝ 12% and the rate of risk involved in the business is estimated at 3%. એટલે કે અહીંયા રિસ્ક ફ્રી રેટ અહીંયા કેટલું છે 12 અને રિસ્ક ઇન્વોલ્વ વાળો કેટલું છે 3. ઓકે, તો 12 + 3 = 15. તો આપણી પાસે અહીંયા એક્સપેક્ટેડ રેટ કેટલું રહેશે ટોટલ 15%.
એટલે કે 15% જે આપણે એને કાઉન્ટ કરવાનું રહેશે. સ્ટેપ નંબર 2 એક્સપેક્ટેડ પ્રોફિટ. ત્યારબાદનું આપણી પાસે અધર ઇન્ફોર્મેશન પોઈન્ટ છે પ્રોફિટ આફ્ટર ટેક્સ. જો અહીંયા ક્લિયરલી લખેલું જ છે આફ્ટર ટેક્સ, બરાબર છે. તો ફર્ધર અહીંયા ટેક્સની કેલ્ક્યુલેશન છે મેઇન પોઈન્ટમાં નહીં થાય, પરંતુ જે તમને આપ્યું છે અહીંયા ગવર્મેન્ટ સિક્યુરિટીઝ એઝ એ નોન ટ્રેડિંગ ઇન્વેસ્ટમેન્ટ, ત્યાં આપણે 50% કાઉન્ટ કરવા જ પડશે. ઓકે, તો સ્ટેપ નંબર 4 profit after tax at 50% for the last 3 years were 1,65,000, 4,95,000 and 3,30,000 respectively. You are required to calculate the amount of goodwill at the 3 times of super profit of the company. એટલે કે તમને છેલ્લા 3 વર્ષનું છે ગુડવિલ ફાઇન્ડ આઉટ કરવાનું છે સુપર પ્રોફિટ મેથડના આધારે. તો ચાલો આપણે જોઈએ કે આ સમની કેલ્ક્યુલેશન છે એ આપણે કઈ રીતે કરીશું. તો અહીંયા સૌથી પહેલું સ્ટેપ આપણું રહેશે કેપિટલ એમ્પ્લોયડનું, કે જે અમે ઓલરેડી અહીંયા ફોર્મેટ છે ડ્રો કરીને રાખ્યું છે. તો એમાં સૌથી પહેલી ઇન્ફોર્મેશનમાં આપણને એડિશનલ ઇન્ફોર્મેશન આપી હતી લંડન બિલ્ડિંગ 8,25,000 છે મેઇન ઇન્ફોર્મેશન હતી. એમાં એડિશનલ ઇન્ફોર્મેશનમાં કીધું હતું કે ભાઈ 20% છે એ મોર અમાઉન્ટ કન્સિડર કરો. તો 8,25,000ના 20% આપણે કરીએ તો અમાઉન્ટ રહેશે 1,65,000. તો લેન્ડ બિલ્ડિંગની ટોટલ અમાઉન્ટ આપણી પાસે રહેશે લાસ્ટ 9,90,000 રૂપીસ. ત્યારબાદ એડિશનલ ઇન્ફોર્મેશનમાં કહ્યું હતું કે ભાઈ 20% લેસ અમાઉન્ટ કાઉન્ટ કરો. તો પ્લાન્ટ એન્ડ મશીનરીની અમાઉન્ટ કેટલી હતી? 8,25,000 રૂપીસ. ત્યાં એમાંથી આપણે ડેપ્રિશિએશન છે સૌથી પહેલાં લેસ કર્યું છે 1,65,000 રૂપીસ. ત્યારબાદ જે બી રિમેનિંગ અમાઉન્ટ રહેશે એટલે કે 6,60,000માંથી આપણે 20% છે લેસ કરીએ તો 1,32,000 રૂપીસ છે લેસ કરવાના રહેશે, કે જ્યારે લાસ્ટ અમાઉન્ટ છે પ્લાન્ટ એન્ડ મશીનરીની રહેશે 5,28,000 રૂપીસ. તો અહીંયા આપણે જોઈએ તો 20% લેસ છે એ આપણે લખ્યા છે. ત્યારબાદ આપણે અહીંયા કેલ્ક્યુલેશનમાં ધ્યાનમાં લઈએ તો સ્ટોક આપ્યો તો 3,30,000. એમાં 20% મોર છે એ અમાઉન્ટ છે એના બી 20% મોર બુક વેલ્યુ એઝ એ કન્સિડર કરવાનું કહ્યું હતું, બરાબર છે. તો એ આપણે એક વખત જોઈ લઈએ કે 13,200 છે એ કઈ રીતે આવ્યા. તો એ આપણે જોઈશું. સ્ટોક કેલ્ક્યુલેશન અહીંયા મેં એ ઓલરેડી આપી છે 3,30,000 હતા, એમાંથી આપણે 20% મોર કર્યા એટલે કે 66,000 રૂપીસ છે. તેના બી આપણને 20% મોર કરવાના કહ્યું હતું, તો એનો આપણી પાસે લાસ્ટ આન્સર રહેશે 13,200. એટલે કે લાસ્ટ આન્સર આપણો રહેશે 13,200 કે જે મેં અહીંયા એડ કર્યા છે, બરાબર. આર્યું સ્ટોક બરાબર છે 3,30,000 પ્લસ 13,200 ઇઝ ઇક્વલ ટુ 3,43,200. ફરીથી સ્ટોક છે એની કેલ્ક્યુલેશન હું સમજાવું છું કે ત્યાં આપણે ઇન્ફોર્મેશનમાં કઈ રીતે આપ્યું હતું. તો માર્કેટ વેલ્યુ ઓફ 20% ઓફ સ્ટોક ઇઝ 20% મોર દેન ધ બુક વેલ્યુ. એટલે કે માર્કેટ વેલ્યુ છે 20% બુક વેલ્યુ આપી છે એના બી 20% વધારે લેવાનું કહ્યું છે. તો એ સ્ટોકની આપણે કેલ્ક્યુલેશન જોઈએ તો stock calculation 3,30,000 is already given, then the market value is 20% more, the remaining amount is 66,000, then a further 20% include more, then the last amount is 13,200, which is written by here as a 13,200. okay, તો અહીંયા સ્ટોક છે એ આપણી પાસે લાસ્ટ અમાઉન્ટ રહેશે 3,43,200. ત્યારબાદ છે ડેટર્સ, બિલ્સ રિસીવેબલ અને કેશ, કે જે મેં મેઇન ઇન્ફોર્મેશનમાંથી અહીંયા લખ્યું છે. અહીંયા તમને આપ્યું છે ડેટર, બિલ્સ રિસીવેબલ એન્ડ કેશ. ત્યારબાદ ક્રેડિટર્સ, આપણે લાયબિલિટી સાઇડ જોઈએ તો કેટલી ઇન્ફોર્મેશન ત્યાં ઇન્ક્લુડ થશે. તો 10% ડિબેન્ચર્સ, ક્રેડિટર્સ, બિલ્સ પેબલ્સ, એમ્પ્લોઈઝ પ્રોફિટ શેરિંગ ફંડ, આ ટોટલી ઇન્ફોર્મેશન છે એ આપણે આપણા સમમાં લઈશું. ઓકે, 10% ડિબેન્ચર, ક્રેડિટર્સ, બિલ્સ પેબલ એન્ડ એમ્પ્લોઈઝ પ્રોફિટ શેરિંગ ફંડ. ત્યારબાદ મેં અહીંયાથી લેસ કરવું છે પ્રેફરન્સ શેર કેપિટલ, કે જેની ટોટલ મેઇન અમાઉન્ટ હતી 8,25,000 રૂપીસ. સો લાયબિલિટી સાઇડ ટોટલ અમાઉન્ટ આપણી પાસે રહેશે 16,50,000 રૂપીસ.
કે જે એમાંથી આપણે માઇનસ કર્યા, એસેટ્સ માઇનસ કરતાં આપણી પાસે કેપિટલ એમ્પ્લોયડનો આન્સર રહેશે 6,60,000. સો સ્ટેપ નંબર 1 કેપિટલ એમ્પ્લોયડ ઓર નેટ એસેટ્સનો લાસ્ટ આન્સર રહેશે 6,60,000 રૂપીસ. ત્યારબાદ આપણે છે સ્ટેપ નંબર 2 એક્સપેક્ટેડ પ્રોફિટની કેલ્ક્યુલેશન જોઈએ તો એડિશનલ ઇન્ફોર્મેશન આપણે એક વખત રીડ કરી લઈએ. એડિશનલ ઇન્ફોર્મેશનમાં તમને કહ્યું હતું ધ રિસ્ક ફ્રી રેટ ઓફ રિટર્ન ઇઝ 12% એન્ડ રિસ્ક ઓફ ઇન્વોલ્વડ ઇઝ 3%. તો અહીંયા મેં લખ્યું છે કે રિસ્ક ફ્રી રેટ હતા 12%, રિસ્ક ઇન્વોલ્વ રેટ છે 3%, તો ટોટલ એક્સપેક્ટેડ રેટ કેટલું રહેશે 15%. તો આ આપણે કેલ્ક્યુલેશન છે એ 15%ના બેઝથી જ કેલ્ક્યુલેશન કરવાની રહેશે. સો એક્સપેક્ટેડ પ્રોફિટ આપણી પાસે લાસ્ટ આન્સર કેટલો રહેશે 99,000 રૂપીસ. ઓકે, તો સ્ટેપ નંબર 2 એક્સપેક્ટેડ પ્રોફિટનો લાસ્ટ આન્સર રહેશે 99,000 રૂપીસ. દેન અવર થર્ડ સ્ટેપ ઇઝ ફોર એવરેજ નેટ પ્રોફિટ. તો અહીંયા એવરેજ નેટ પ્રોફિટ છે સુપર પ્રોફિટ મેથડથી આપ્યું છે 3 વર્ષનું. તો અહીંયા તમને ઇન્ફોર્મેશન આપી હતી કે અમાઉન્ટ ઓફ પ્રોફિટ ઓફ ધ 3 years ઇઝ 1,65,000, 4,95,000 એન્ડ 3,30,000. સો 3 years total amount is 9,90,000 રૂપીસ. તો અહીંયા એવરેજ પ્રોફિટનું આપણે કેલ્ક્યુલેશન પર યરથી કરવું હોય તો ટોટલ પ્રોફિટ અમાઉન્ટ ડિવાઇડેડ બાય નંબર ઓફ યર વેટેજ, એટલે કે 3 વર્ષ, બરાબર છે. તો 9,90,000 ડિવાઇડેડ બાય 3. ઓકે, અહીંયા આપણે વેટેજ ના લખીએ તો બી ચાલે, બરાબર છે. ઓકે, 9,90,000 ડિવાઇડેડ બાય 3 ઇઝ ઇક્વલ ટુ 3,30,000. તો આપણી પાસે મેઇન એવરેજ પ્રોફિટનો આન્સર રહે છે 3,30,000 રૂપીસ. પણ અહીંયા તમને નોન ટ્રેડિંગ ઇન્વેસ્ટમેન્ટ્સ બી આપ્યા છે, પ્રેફરન્શિયલ કેપિટલ બી અવેલેબલ છે, પ્લસ 50% ટેક્સ છે એ બી આપ્યું છે. તો આપણે એની કેલ્ક્યુલેશન કરવા માટે અહીંયા રિવાઇઝડ એવરેજ પ્રોફિટની કેલ્ક્યુલેશન કરવી કમ્પલસરી છે. ચલો આપણે જોઈએ કે કેલ્ક્યુલેશન છે આપણે કઈ રીતે કરીએ છીએ. ફર્સ્ટ છે એવરેજ પ્રોફિટ કે જેનો આન્સર આપણે ફાઇન્ડ આઉટ કર્યો 3,30,000 રૂપીસ, કે જેમાંથી આપણે સૌથી પહેલાં છે નોન ટ્રેડિંગ ઇન્વેસ્ટમેન્ટ્સ જ હંમેશા લેસ કરવાના રહેશે. તો નોન ટ્રેડિંગ ઇન્વેસ્ટમેન્ટ્સ છે આપણી પાસે હતા 12% ઇન્ટરેસ્ટ ઓન ગવર્મેન્ટ સિક્યુરિટી ફેસ વેલ્યુ. ફેસ વેલ્યુ છે એને ધ્યાનમાં લઈને જ આપણે 12% ઇન્ટરેસ્ટ ઓન ગવર્મેન્ટ સિક્યુરિટીનું કાઉન્ટ કરવાનું રહેશે. તો ચાલો આપણે જોઈએ કે એની ફેસ વેલ્યુ છે કેટલી આપેલી છે ઇન્ફોર્મેશનમાં. તો અહીંયા તમે જોઈ શકો છો કે 12% ગવર્મેન્ટ સિક્યુરિટી ફેસ વેલ્યુ આપેલી છે 1,65,000 રૂપીસ. તો એના જ મેં અહીંયા છે એ 12% કર્યા તો એનો આન્સર રહે છે 19,800 માઇનસ 50% ટેક્સ બિફોર, એટલે કે અહીંયા તમને આપ્યું હતું પોઈન્ટ નંબર 4માં પ્રોફિટ આફ્ટર ટેક્સ, બરાબર છે. આફ્ટર ટેક્સ છે એ તમારી અહીંયા મેઇન કેલ્ક્યુલેશનનું અહીંયા આપ્યું છે કે અહીંયા હજી એક તમારું એક ફોર્મેટ આવે છે કે તે આપણે લેવાનું નથી કેમ કે અહીંયા આફ્ટર પ્રોફિટ લખ્યું છે. પણ અહીંયા નોન ટ્રેડિંગ ઇન્વેસ્ટમેન્ટ્સમાં તો એ કન્સિડર થશે જ, એટલે કે અહીંયા 50% ટેક્સ છે મેં અહીંયા લખ્યા છે એઝ ધ બિફોર, બરાબર છે. કે કેમથી અહીંયા એવરેજ પ્રોફિટ છે આપણે મેઇન એક વર્ષનું ફાઇન્ડ આઉટ કર્યું છે એ બેઝથી. તો 50% છે એ 19,800ના કરીએ તો 9,900 આવે છે. ત્યારબાદ જે બી રિમેનિંગ અમાઉન્ટ રહેશે એને આપણે એવરેજ પ્રોફિટમાંથી લેસ કરશું, એટલે કે 9,900 છે અને એવરેજ પ્રોફિટમાંથી લેસ કરતાં આપણી પાસે આન્સર રહેશે 3,20,100. ત્યારબાદ લાસ્ટ સ્ટેપ લેસ કરવાનું આપણી પાસે રહેશે 10% પ્રેફરન્સ શેર ડિવિડન્ડ, કે જ્યાં આપણી પાસે મેઇન અમાઉન્ટ હતી 8,25,000ના 10% ડિવિડન્ડ કાઉન્ટ કરો તો આપણી પાસે આન્સર રહેશે 82,500, કે જે મેં 3,20,100માંથી લેસ કર્યા તો રિવાઇઝડ એવરેજ પ્રોફિટનો આન્સર આવે છે 2,37,600. સો અવર સ્ટેપ નંબર 3 ટોટલ રિવાઇઝડ એવરેજ પ્રોફિટ ઇઝ ઇક્વલ ટુ 2,37,600. Okay, so now our step number 4 is super profit. Super profit is equal to revised average profit minus expected profit. So revised average profit amount is 2,37,600 minus 99,000 as the expected profit. So total amount of super profit is rupees 1,38,600. So આપણી પાસે આન્સર રહેશે સ્ટેપ નંબર 4 સુપર પ્રોફિટ, કે જેનો આન્સર રહેશે 1,38,600.
Then our last step, step number 5, is for goodwill. Goodwill is equal to super profit multiplied by number of years. અહીંયા આપણને 3 વર્ષનું goodwill છે ફાઇન્ડ આઉટ કરવાનું કહ્યું હતું, એટલે મેં અહીંયા 3 વર્ષ લખ્યા છે. સુપર પ્રોફિટ આપણે ફાઇન્ડ આઉટ કર્યું 1,38,600 મલ્ટીપ્લાય બાય 3 ઇઝ ઇક્વલ ટુ ₹4,15,800. એટલે કે આપણે ગુડવિલનો લાસ્ટ આન્સર રહેશે 4,15,800. તો ફરીથી આપણે આપણા સ્ટેપ્સ છે એ ચેક કરીએ વિથ અમાઉન્ટ. So step number 1 is capital employed. Total amount is 6,60,000 rupees. Step number 2, expected profit. Total amount is 99,000 rupees. Step number 3, average net profit. So total amount is revised average profit amount is 2,37,600. Then step number 4 is for super profit. Total amount is 1,38,600. And the last step is for goodwill, step number 5. So the total amount is ₹4,15,800. તો અહીંયા આપણે 3 सम्स જોયા અને એનું સોલ્યુશન બી ચેક કર્યું. નેક્સ્ટ લેક્ચરમાં ફરીથી આપણે ઇમ્પોર્ટન્ટ પ્રેક્ટિકલ सम्स જોશું. થેન્ક યુ.